જય સ્વામિનારાયણ. આજે એકાદશીનો પરમ પવિત્ર દિવસ છે. મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં આપને યાદ કરીને દર્શન પ્રાર્થના કર્યા છે. મહારાજે ખૂબ સુંદર વિશાળ કળશ આકારનો સુંદર મુગટ ધારણ કર્યો છે. કાનમાં કુંડળ છે, ગળામાં ખૂબ સુંદર કંઠલોને હાર છે. હજારીને ગુલાબના મોગરાના પુષ્પ ધારણ કર્યા છે. ડાર્ક બ્લુ અને ડાર્ક લાલ કલરના સુંદર વાગ્યા છે. મહારાજે હાથમાં છડી ધારણ કરી છે. ચરણોમાં મોજડી ધારણ કરી છે. પીળા કલરનો રૂમાલ છે. આપને યાદ કરીને ખાસ દર્શન પ્રાર્થના કર્યા છે. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. અક્ષર પુરુષોત્તમ મહારાજ આપના સર્વે શુભ સંકલ્પો પરિપૂર્ણ કરે. આપના તેમજ આપના પરિવારના સર્વે સદસ્યોના સ્વાસ્થ્ય સારા રહે એવી ખાસ પ્રાર્થના કરી છે. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. રાધાકૃષ્ણ ભગવાનના દર્શન આપને યાદ કરીને કર્યા છે. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. ગુરુ પરંપરાના દર્શન આપને યાદ કરીને કર્યા છે. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. આ ઇન્દોરનું ખૂબ સુંદર મંદિર છે. ઉપર સભા મંડપ છે, નીચે મંદિર છે. ખૂબ વિશાળ જગ્યા છે. અહીંયા ભાગવતની કથા વાર્તા કરવા માટે આવ્યા હતા. આપને યાદ કરીને ખાસ દર્શન પ્રાર્થના કર્યા છે. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. આવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.